સુંદર તરુલતાબેન, અમારા સૌની શુભેચ્છા છે. આપણે એમણે જે પુસ્તકમાં શું છે એ કહ્યું, પણ આપણે સૌ સાથે બી સફર કરી લઈએ એકવાર. એમના પુસ્તકની 19 ચેપ્ટર છે. લોહીનો સંબંધ, તને સાંભળે રે, થેન્ક્સ ગિવિંગ, અગ્નિ પરીક્ષા, સુરીલી, કોને કહું, હળવે તે હાથે ઉપાડજો, કાચી કેરી, ટિફિન, નૂતન પ્રકાશ, નવો જન્મ, પ્રેમનો સેતુ, ઝૂરતું ઘર, રૂપેરી સાંજ, સપના ભૂરા ભૂરા, મુરબ્બી દાદા, જડીબુટ્ટી, મને કહો ને શું છે, ડાયરીનું એક પાનું. તરુલતાબેન, આ બધા ચેપ્ટરોમાં બધા ફરી ગયા અને નામ છે સંબંધ. હવે આપણા બધામાં સંવેદનાની સરવાણી ફૂટવા માંડી ને. હા, તો આ પુસ્તક છે. અને આપણે બેઠક તરફથી વસુબેન શેઠ એક સુંદર કાર્ડ બનાવી લાવ્યા છે તરુલતાબેનને આપવા માટે, અને નાનો પુષ્પગુચ્છ. તો આવો અને અર્પણ કરો. વસુબેન જાતે બનાવે છે કાર્ડ, એટલે એમાં એમની હૃદયની લાગણીઓ અને બધું અંદર. થેન્ક યુ, આભાર વસુબેન, આનંદની વાત છે. પ્રતાપભાઈને ત્યાંથી, રમાબેન તરુલતાબેનને પુસ્તક ભેટ આપવા માટે આવે છે. આ પુસ્તક છે મોરારી બાપુનો સંપૂર્ણ જીવન. છેલ્લા અસ્મિતા પર્વમાં હું ગયેલો ત્યારે પ્રવીણ પ્રકાશન રાજકોટ વાળાએ 60-70 લેખકોએ મોરારી બાપુ વિશે આ જીવન એટલે જન્માન્યાથી અત્યાર સુધીની વાતો ફોટા સાથે લખી રજૂ કરી છે. એ પુસ્તક ત્યાં હાજર રહેલા સાહિત્યકારો 700 જણને તો બાપુએ આપ્યું, પણ પછી 200 પુસ્તક મેં મારા ખર્ચે ખરીદ્યા. 100 વડોદરામાં ભેટ આપ્યા, થોડાક અહીંયા લાવ્યો છું. પછી હું શોધું છું કે બાપુના વિચારોને, બાપુની વાતને આ બફે ડિનર જેવું છે, એટલે હું જોઉં છું કે કોની રુચિ છે. મેં મહેન્દ્રભાઈનેથી શરૂઆત કરી છે અને જે જે મને ગળે વળગેલા છે એને મળી જશે. કોકને કહીશ કે આને અર્પણ, પણ આ અમારી રમૂજ છે. મને વિચાર આવ્યો કે બાપુ નું આવું પુસ્તક મારે અમેરિકા લઈ જવું જોઈએ, લાવ્યો. અને આજે પાછો બીજો વિચાર કે પુસ્તકની જ વાત છે તો આવું સરસ પુસ્તક લખ્યું છે અને ગુરુ તરીકે કામ કર્યું છે, બેઠકને ઉજળી કરી છે, હજી પ્રેરણા આપે છે, એવા તરુ લત્તા, એનો અર્થ હમણાં કર્યો. તરુ એટલે ઝાડ અને લત્તા એને વિટાઈ ગયેલી વેલી, એટલે એ વેલી એટલી બધી વિટાઈ ગઈ તો તરુ તો મોજા જ જાય, એટલો પ્રેમ કરનાર બેન છે. સમજ્યા? એટલે આપણે બધા તરુ છે એને લતા વિટાયેલી છે, એને રમાબેન તરફથી મોરારી બાપુ નું પુસ્તક આપણે ભેટ આપ્યું છે. વાત સાથે વાત કરી દઉં કે બળવંતભાઈ જાની અહીંયા આવ્યા, અંબાદાનભાઈ આવ્યા, આપણી બેઠક જોઈ, વિલંબ થયું, કેટલાક મિત્રોને મળ્યા, ખૂબ રાજી થયા છે. અંબાદાનભાઈ અને બળવંતભાઈ અત્યારે તો આપણે ત્યાં મહેમાનો આવે બધા રાજી કરીએ જ છીએ, મજા કરે છે, ખુશી કરીએ છીએ, પણ આને ઋણ ચૂકવવાનો એક પ્રયાસ કર્યો છે બંને જણાએ. એમાં મને પૂછ્યું કે પ્રતાપભાઈ જો તમે હા પાડો તો પ્રતાપરાય પંડ્યા ડાયસ્પોરા સાહિત્ય શ્રેણી આપણે શરૂ કરીએ. અને એ મેં એને ફોનથી હા પાડી દીધી કે કરો. તો સૌથી પહેલાં એમણે આજે ડાયસ્પોરા શ્રેણીમાં મારી બારી માહેથી પ્રેમના દાદા બાવળાનું પુસ્તક, દેશાંતર તરુલતાબેનનું પુસ્તક,
હાથમણી કોરે ઉદાસ, દેવિકા ધ્રુવ અને નયના પટેલ અને એક જ દેશનારે કોકિલા પટેલ, આ ચાર પુસ્તકો આપણે આ વર્ષમાં આ શ્રેણીવાર પ્રત્યે પ્રકાશન કરશું અને દિવાળી પછી એનું આપણે અહીંયા લોકાર્પણ કરશું. એટલે આપણી બેઠક માટે સારા સમાચાર એ છે કે તમે લખો તો સૌથી પહેલો ચાન્સ બેઠકનો હશે, કારણ કે સૌથી પહેલા ઘરના માણસો ઘરના જ ખાવા દેવું જોઈએ. અને બીજું ગિડ્સ ડાયફરા એટલે એમની જે ટ્રસ્ટ છે એની એક સાહિત્ય શ્રેણી શરૂ કરે છે, એમાં દર વર્ષે એક પુસ્તક લખવાનું છે એક વ્યક્તિ વિશે. એમાં પહેલું પુસ્તક પ્રતાપરાય પંડ્યા વિશે, વ્યક્તિ અને તેમની પ્રવૃત્તિ એ વિશેનો બળવંતભાઈ લખી રહ્યા છે. મારે કહેવાય નહીં પણ આ તો ઘરના છે એટલે કહું, કોઈ સાંભળતું નથી એટલે ખાનગી કહી દઉં છું કે ભાઈ આપણે છેલ્લા દસેક વર્ષથી આ પ્રવૃત્તિઓ સાથે મળીને કરી છે, હું એકલો નથી કરતો. સરસ રસોઈ બનાવવાનું કોઈ ખાનાર ન હોય તો, પુસ્તક લાવવાનું કોઈ વાંચનાર ન મળ્યું હોય તો, એટલે સૌ સાથે શબ્દ બોલું છું કે જે કંઈ પ્રવૃત્તિ કરી એની સુવાસ ઇન્ડિયામાં બહુ સારી પ્રસરી છે અને એના પ્રતિભાવ પણ બહુ સારા છે. એ સિવાય બીજા દેશોમાં પણ આની વાત સારી ગઈ છે. એટલે બળવંતભાઈ એવું ઈચ્છે ખરા કે તમારામાંથી જેઓ લોકો લખે છે, જાણે છે, જોવા છે, એની એની પાસે પ્રતાપભાઈ પંડ્યાએ બે એરિયામાં આવીને શું શું કર્યું ને એના અમે આ રીતે સાક્ષી છીએ અથવા અમને આવો અનુભવ થયો છે, એવા અનુભવો પણ અહીંથી લખાય તો આ મારા પુસ્તકમાં એ લોકો સામેલ કરવા માગે છે. કે બીજું ત્યાંની તો લખશે જ, ઉપરાંત બીજા અનુભવો લખશે, પણ મારી પોતાને એવી ઈચ્છા ખરી કે મારે પ્રસિદ્ધિ કરવી છે કે વધારે પ્રતિષ્ઠા મેળવવા માટે નહીં, કારણ કે એ તો મારું કામ પૂરું થઈ ગયું, લાયકાત કરતાં વધારે પ્રસિદ્ધિ મળી છે એટલે એટલા માટે નહીં, પણ એના કામમાં આપણે આ રીતે ભાગીદાર થઈ શકશું. એટલે આ એટલા માટે જાણ કરી છે કે આપણે લખશો તો પ્રકાશન માટે હવે બધી તૈયારી થઈ ગઈ છે. આભાર. એક મિત્ર મારે એક વાત કરવી હતી કે આ જે પુસ્તક છે મારી બારી માહિતી પ્રજ્ઞા દાદભાવાળા, એ જે ડાયસ્પોરાનું પુસ્તક છે એ સંકલન પ્રજ્ઞાબેને કર્યું છે બેઠકના પહેલામાંથી, પણ જે અંદર લખનારા છે એ આપણે સૌ જ છીએ. બેઠકના તમામ લેખકો જેને ડાયસ્પોરા પર લખ્યું છે એ બધાના લેખ એમાં છે અને પુસ્તક બન્યું છે. આ એક તમારી જાણ માટે. ઓકે.